मुगल शासकोमां सौथी वधारे प्रभावशाली शासक अकबरना अवसान बाद दिल्लीनी गादी ऊपर तेनो पुत्र जहांगीर आव्यो। तेना समयमां मुगल साम्राज्यनो विस्तार वधारे प्रमाणमां थयो होवाथी राज्यमां शांति जोवा मळी। तेना पछीना शासक शाहजहांना शासनकाळमां विशेष प्रमाणमां बांधकामो अने विश्व प्रसिद्ध बेन मून स्थापत्यो बन्या। उपरांत तेना समयमां मुगल सत्ता स्थायी थई। ज्यारे तेना पछीना शासक औरंगजेबना शासनकाळमां मुगल सत्तानो विस्तार सविशेष थयो, पण साथे साथे पतनना बीज पण रोपाया। तेम छता कला साहित्यना विकास साथे शासन व्यवस्थामां पण सुधारा जोवा मळ्या हता। सैद्धांतिक समज जहांगीर 1605 थी 1627। अकबरना अवसान बाद ईस्वी सन 1605 मां सलीम नामनो तेनो पुत्र जहांगीर एटले के दुनिया ने जीतनार नाम धारण करीने दिल्लीनी गादीए आव्यो। शाहजादा खुशरूए बंड पोकारता तेनी सामे जहांगीरे सख्ताई थी कार्यवाही करी तेने बंदीवान बनाव्यो। शीख गुरु अर्जुन सिंहे खुशरू ने मदद करी छे एवा आरोपसर तेमनो वध करवामां आव्यो। जहांगीरना समयमां इंग्लेंडना राजाना प्रतिनिधि तरीके हॉकिन्स अने टॉमस रो भारत आव्या अने तेमणे देशमां व्यापार करवानो परवानो मेळववानी दरखास्त मूकी। जहांगीरनी पत्नी नूर जहां खूब स्वरूपवान अने महत्वाकांक्षी हती, तेथी राज्यनो मोटा भागनो वहीवट तेज संभाळती हती। शाहजहां 1627 थी 1658। शाहजहांना मानवा अनुसार राज्यनी आबादीनो पायो खेती होवाथी तेने प्राधान्य आपी अकबरनी महसूल पद्धति चालू राखवामां आवी, तेमज राज्यमां प्रामाणिक अने मेहनतु अधिकारीओ नीमवामां आव्या हता। शाहजहांए जूनी दिल्ली पासे शाहजहांबाद नामे एक नवू शहर वसावी तेमां भव्य इमारतो बंधावी हती। तेमज तेना समयमां मुगल शासननी आवक पण प्रमाणमां विशेष हती। शाहजहांए विश्वविख्यात ताजमहल, लाल किल्लामां दीवाने आम अने दीवाने खास, रंगमहल, मोती मस्जिद, दिल्लीनी जुम्मा मस्जिद वगैरे जेवा प्रसिद्ध स्थापत्यो बंधाव्या हता। औरंगजेब 1658 थी 1707। औरंगजेबनी याद शक्ति गजबनी हती, तेमज अरबी अने फारसी भाषा उपर तेनो काबू हतो। आम तेणे कुरान शरीफनो ऊंडो अभ्यास कर्यो हतो। उपरांत तेने कला, संगीत अने चित्र प्रत्ये अणगमो हतो। मारवाड़ ने स्वतंत्र करवा वीर दुर्गादासे औरंगजेब सामे अने औरंगजेबे दक्षिणमा बीजापुर अने गोवलकोंडाना शिया राज्यों सामे सतत 25 वर्ष सुधी संघर्ष कर्यो। महाराष्ट्रमा शिवाजीए दक्षिण भारतमा मराठा राज्यनी स्थापना करीने, तेमज जाट अने शीखोए पण औरंगजेब सामे बळवो कर्यो हतो। समाज जीवन अने शासन व्यवस्था सारांश। मुगल शासनमां जहांगीर, शाहजहां अने औरंगजेबना शासनमां समाज जीवन अने शासन व्यवस्था पण लोकोने उपयोगी अने सरळता रहे एवी करवामां आवी हती। अने मुगल शासननो सुवर्ण युग एटले शाहजहांनो शासनकाळ। एम कही शकाय के शाहजहांना अंतिम वर्षोमां मुगल शासनना पतननी शरूआत थई हती। तेमां औरंगजेबनी नीति घातक नीवड़ी। औरंगजेब सतत संघर्ष करतो रह्यो, जेमां उत्तरमां वीर दुर्गादास अने दक्षिणमां मराठा केसरी शिवाजीनो मुघलो सामेनो संघर्ष नोंधपात्र गणाय छे। सैद्धांतिक समज समाज जीवन। मुगल समयमां समाज सामंत व्यवस्था उपर रचायेलो होवाथी राजमहल तथा राज दरबारनु वातावरण विलासी हतु, तेमज बादशाह अमीरोने भपकादार पोशाक तथा घरेणा पहेरवानो शौक हतो। आ बाबते अबुल फजल लखे छे कि दर वर्षे बादशाह माटे 1000 जेटला कीमती पोशाक तैयार करवामां आवता। आम आ समये गुजरातना व्यापारीओ मोटा पाया पर व्यापार करता। गुजरातना बंदरोथी विशाळ जत्थामां माल विदेश मोकलवामां अने लेवामां आवतो। उत्सवो तथा तहेवारो पण भपकाथी उजववामां आवता हता। तेमज जहांगीरना समयमां दशेरानो उत्सव ठाट माटथी उजववामां आवतो। कोई पण परदेशी अमलदार भारतमांथी मेळवेलू नाणू भारतनी बहार लई जई शकतो नहीं। आर्थिक नीति।
અબુલ ફઝલના પુસ્તકમાંથી મુગલ સમયની આર્થિક સ્થિતિ પણ જાણી શકાય છે. કારણ કે આ સમયે મણ 55.5 રતલ બરાબરનો હતો. લાહોરની શાલ, ફતેપુર સિકરીની શેતરંજીઓ, ગુજરાતનું સુતરાઉ કાપડ તથા ઢાકાની મલમલ દુનિયાભરમાં જાણીતી હતી. આ સિવાય ખંભાત, સુરત, ભરૂચ, મલબાર તથા બંગાળના કેટલાક બંદરોથી પણ માલ પરદેશ મોકલવામાં અને લેવામાં આવતો હતો. ગામડાઓ હજુ સ્વાવલંબી હોવાથી પોતાને જોઈતી મોટા ભાગની વસ્તુઓ લોકો જાતે બનાવતા. મુઘલ કાળનું કલા સાહિત્ય. મુઘલ શાસકો ભવ્ય મહેલોના ખૂબ શોખીન હોવાથી હિન્દુ કળાનું સુશોભન મુસ્લિમ કળાના મહેલ તથા ઘુમ્મટો સાથે જોડાયું. શાહજહાંએ કેટલાક વિશ્વ પ્રસિદ્ધ સ્થાપત્યો બંધાવ્યા હોવાથી તેને મહેલોનો બાંધનાર કહેવાય છે. તેમજ તેણે અનેક કલાકારોને આશરો આપીને કલાને ઉત્તેજન આપ્યું હતું. રાજપૂત રાજાઓ ચિત્રકલાના ખૂબ શોખીન હોવાથી ચિત્રકલાને ઉત્તેજન આપતા, જ્યારે જહાંગીર પણ ચિત્રો ભેગા કરવાનો શોખ ધરાવતો હતો. આમ મુઘલ કાળ એકંદરે શાંતિનો સમય ગણાતો હોવાથી સાહિત્યને વિકસાવવા આ સમય અનુકૂળ હતો. આ સમયે સંસ્કૃત પુસ્તકોના ભાષાંતરો થયા, ઇતિહાસકારના ગ્રંથો લખાયા, જ્યારે હિન્દી સાહિત્યનો થોડો એવો વિકાસ થયો. આ જ સમયમાં કબીર અને રહીમના દુહા તથા સાખી પ્રચલિત હતા. તેમજ વૈષ્ણવ આચાર્ય વિઠ્ઠલનાથજીના શિષ્ય રસ ખાન દ્વારા હિન્દી કાવ્યો લખાયા. ઉપરાંત ઘણા વિદેશી મુસાફરો જેમ કે ટેવર્નિયર તથા બર્નિયર નામના ફ્રેન્ચ મુસાફરો ભારતમાં આવ્યા, જેમાં બર્નિયર ભારતમાં 12 વર્ષ સુધી રહ્યો હતો. તેમણે નોંધ્યું કે મુઘલ શાસકો લશ્કર પાછળ ખૂબ ખર્ચ કરતા હતા. તેમજ તેણે પ્રશંસાપૂર્વક લખ્યું છે કે ભારતનું કાપડ તે સમયે યુરોપ અને એશિયાના બજારોમાં ખૂબ વખણાતું હતું. મુઘલ શાસનનો અંત. સારાંશ: શાહજહાં પછીના શાસક ઔરંગઝેબના શાસનકાળમાં મુઘલ સત્તાનો વિસ્તાર સવિશેષ થયો, પણ સાથે સાથે પતનના બીજ પણ રોપાયા. તેમ છતાં કલા સાહિત્યના વિકાસ સાથે શાસન વ્યવસ્થામાં પણ સુધારા જોવા મળ્યા હતા. સૈદ્ધાંતિક સમજ. વીર દુર્ગાદાસ. જોધપુરના મહારાજાનું અવસાન થતા તેમના પુત્ર અને રાણીની ઉપર મુઘલ શાસનનો ભય ઉભો થયો, ત્યારે વીર દુર્ગાદાસે તેમને સલામત જગ્યાએ રક્ષણ આપ્યો. બાદમાં વફાદાર સૈનિકોની મદદથી મારવાડની સ્વતંત્રતાનો ઝંડો 25 વર્ષ સુધી ફરકતો રાખ્યો. ઓચિંતા છાપા મારવાની વ્યૂહરચના આગળ ઔરંગઝેબ ફાવ્યો નહીં અને અંતે તેને રાજપૂતો સાથે સુલેહ કરવી પડી. છત્રપતિ શિવાજી. ઔરંગઝેબની રાજનીતિના પરિણામે તેની સામે જે નવા બળો ઉભા થયા તેમાં મરાઠા રાજ્યની ગણના થતી હતી. મહારાષ્ટ્ર એટલે મરાઠાઓનું વતન. બહામની સુલતાનોની નોકરી કરતા કેટલાક સરદારો જાગીર ભોગવતા હતા, તેથી સ્વતંત્ર રાજ્યની સ્થાપના કરવા માટે એક સમર્થ રાષ્ટ્રવીરની જરૂર હતી, જે શિવાજી મહારાજે પૂરી કરી. ભોંસલે કુટુંબના શાહજીના પુત્ર શિવાજીનો જન્મ ઈસવીસન 1630માં શિવનેરી કિલ્લામાં થયો હતો. માતા જીજાબાઈ અને ગુરુ દાદાજી કોંડદેવની છાયામાં તેમનો ઉછેર થયો. પૂનાની નાની એવી જાગીરમાં શિવાજીએ સ્વરાજ્યના સપના સેવ્યા. તેમજ સ્વાભિમાન, નીડરતા અને તેજસ્વીતા તેમણે માતા પાસેથી મેળવ્યા અને રાજનીતિના પાઠ દાદા પાસેથી શીખ્યા. તાનાજી જેવા મિત્રો મળતા સૈન્ય તૈયાર કર્યો અને 16 વર્ષની ઉંમરે કિલ્લાઓ જીતવાની શરૂઆત કરી, જેમાં તોરણા, ચાકણ, સિંહગઢ, પુરંદર વગેરે કિલ્લાઓ જીત્યા. બીજાપુર તેમજ મુઘલો સામે અનેક લડાઈ કર્યા બાદ ઈસવીસન 1674માં રાયગઢમાં શિવાજીનો રાજ્યાભિષેક થયો. તેમજ રાજ્યમાં સુશાસન સ્થાપવા અને કારભાર ચલાવવા માટે તેમણે 8 પ્રધાનોનું એક મંડળ બનાવ્યું. મુઘલ શાસનનો અંત. 25 વર્ષ સુધી દક્ષિણમાં લડાઈ કરીને મુઘલ લશ્કર થાકી ગયો, જેથી ઔરંગઝેબ ઉત્તર તરફ પાછા ફર્યો. કારણ કે તે હવે યુદ્ધ કરવા શારીરિક રીતે સક્ષમ નહોતો. તેના અવસાન બાદ મુઘલ શાસનમાં ગાદી માટે ઝઘડાઓ શરૂ થયા અને બધાને સાથે રાખી શકે તેવો કોઈ સમર્થ શાસક ન મળ્યો. આમ ઔરંગઝેબની સંકુચિત નીતિ મુઘલ શાસનના અંત માટે જવાબદાર બની. આમ ઈસવીસન 1526માં શરૂ થયેલ મુઘલ સામ્રાજ્ય ઈસવીસન 1707માં પતન તરફ ઢળવા લાગ્યો.
બાબર દ્વારા શરૂ થયેલ મુઘલ સામ્રાજ્ય ઔરંગઝેબના સમયમાં ભારતમાં ફેલાયેલું હતું, જે તેના જ કાળમાં પતન તરફ વળ્યું.